હથોડી ઓકડી લઈને ઉપડી જ જવાનું સેન્ટિંગ મેં સેન્ટિંગ માં એમ ઠોકી જ દેવાનું હા અને ખબર હા તઈ જાય ને હા એટલે જતે પૈસા હા અઠવાડિયે પૈસા હા ઉપાડ લેવા હોય તો ઉપાડ હા હપ્તામાં પૈસા જોઈએ તો પૈસા હા અને ઘેર આવો ને ત્યારે પૈસા હા એટલે એટલે ખબર હા. ઊંઝા તો ટાઈટ ના ટાઈટ જ રે એટલે પણ આપણે સેન્ટિંગ મેં સેન્ટિંગ લવર એમ ત્યાર તો હું હતી સેન્ટિંગ મેં ભલે તઈ જઈને કોલર નેસે પડી જાય પણ અહીં આવીને તો કોલર વિશ્વાસ થઈ જાય હો. પૈસા હોય ને એટલે હા. બાકી સેન્ટિંગ મેં ત્યારે તો ભૂકા કાઢે ખાલી સાંભળ. એક ડાબુ જ કરવાનું કેમ હું કે